પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખામ ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ નમો કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિ નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાચારિણી નિર્વિશેષ પાશ્ચાત દેશતારી જય શ્રી ગદા ભક્તવૃંદ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે अनंत कोटि वैष्णव की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय, श्री राधे गोविंद की जय, श्री गौरनिताय की जय। हरे कृष्ण सर्व भक्तों ने। हरे कृष्ण कीर्तिमान प्रभु जी, धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्ण सर्वे ने, शिला प्रभुपाद की जय। हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। कृष्ण राजेंद्र प्रभु जी, हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण विजय माता जी, हरे कृष्ण अक्षय प्रभु जी। विजय माता जी आपने भी कोस्ट बनावी दो છું। શું કહો છો માતાજી? સંભળાણું નહીં। આજે નરસિંહ જયંતિ છે ને? નરસિંહ જયંતિ હા આજે છે। નરસિંહ જયંતિ આજે? હા માતાજી નરસિંહ જયંતિ છે। મારી મેસેજ આવેલો છે એ પ્રમાણે। હરે કૃષ્ણ પ્રભુજી। નરસિંહ જયંતિ તો વૈશાખ સુદ 14 ના આવે? માતાજી આજે એકચ્યુઅલી આપણે 12 થઈ ને 13 થઈ ને, એટલે 13 અને 14 નો કદાચ 6 કે એવું કંઈક હશે તમારે, એટલા માટે 13-14 વિધિ ભેગી થઈ હશે, એટલા માટે હશે। કારણ કે મેસેજ પ્રમાણે તો આજે છે નરસિંહ જયંતિ। આજે મતલબ મંગળવાર। આપણે સોમવાર થયો છે એટલે આપણે આજે સોમવાર છે। નહીં તો વૈશાખ સુદ 14 હોય છે। 14 હોય છે। મારી મેરેજ એનિવર્સરી છે પ્રભુજી, વૈશાખ સુદ 14। ખૂબ ખૂબ અભિનંદન માતાજી। હરે કૃષ્ણ। થેન્ક યુ। હરે કૃષ્ણ। કેટલા વર્ષ થશે પૂરા માતાજી? 45 45। ઓકે ચાલો 50મા વર્ષ અમે બધા આવશું, ગોલ્ડન જ્યુબિલી ઉજવવા। કીર્તિમાન પ્રભુજી પાસપોર્ટ વિઝા રેડી કરી લેજો, કેનેડા જઈને આપણે ઉજવવાનું છે। હા માતાજી। ના પ્રભુજી ભૂલ થાય છે, હું તો અહીં વિઝિટર પર છું, હું એમને ઇન્ડિયન જ છું, ઇન્ડિયામાં નડિયાદ રહું છું। નડિયાદ આવજો બધા। હા માતાજી મારાથી નજીક જ છે, બસ હું આવી જઈશ। નડિયાદ આવજો। હા માતાજી। થેન્ક યુ। ચલો તમારા બધાના શુભ આશીર્વાદથી શરૂઆત થઈ અમારી। ના હેપી એનિવર્સરી, અને આશા રાખીએ 50મી ગોલ્ડન એનિવર્સરી અમે બધા તમારી સાથે સેલિબ્રેટ કરશું તમારે ત્યાં ઘરે આવીને। ચોક્કસ 50 ની રહી ના જોવે તો આપણે 46માં મળીએ ઇન્ડિયામાં।
મળશું ને પછી. શું કહે પ્રભુજી, આપને આ બંને રિટાયર છો અત્યારે? કોને કહું છો જો? કહું છું આપના પ્રભુજી બી હસબન્ડ છે? રિટાયર છે શું? હા, રિટાયર જ છે આપું અચ્છા, એમને બી. એ પણ આપની સાથે અત્યારે કેનેડા છે કે હા, ઇન્ડિયા છે? અત્યારે અહીંયા જ છે, અમેરિકામાં જ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અરે વાહ, પ્રથમવાર દર્શન થયા આપના. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે પ્રભુજી, આપ કૃષ્ણ. માતાજીની સાથે સાંભળો છો કે નથી સાંભળતા? લાભ લેશો કે? સાંભળ્યું કોક વખત? જૂનની 3જી થી ચાલુ થાય છે ને એમને બેસાડી દઈ. કોક વાર બેસું કોક વાર એમ તો. ઓકે ઓકે, સરસ જૂનની સરસ સરસ. 3જી થી ફર્સ્ટ ટાઈમ એમને બેસાડી દઈશ બધા જ એપિસોડમાં. હા બસ, ના એ તો ચાલો, આપને બી ખૂબ ખૂબ અભિનંદન. પ્રભુજી, શું નામ છે આપનું? મહેશભાઈ. મહેશભાઈ. ઓકે, હમ. અભિનંદન Thank you. આપને મહેશ પ્રભુજી. થેન્ક યુ થેન્ક કીર્તિ યુ. માતાજી, આપને બી અભિનંદન ખૂબ ખૂબ. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ પ્રભુજી. બધાને આશીર્વાદ. હરે કૃષ્ણ શોભના માતાજી. હરે કૃષ્ણ નૈના માતાજી. હરે કૃષ્ણ દીપિકા માતાજી. હરે કૃષ્ણ દર્શના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અરે પ્રભુજી, ડિનર ચાલે તમારું. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ રમેશ પ્રભુજી. કીર્તિ માતાજી, આપને મ્યુટ કરું છું. ઓકે, ચાલો શરૂ કરીએ. તો ગઈકાલે આપણે 16મો અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યોગ શરૂ કર્યો અને એમાં આપણે 12 શ્લોક કવર કર્યા. તેમાં સૌ પ્રથમ પહેલા ભગવાન આપણને પહેલા, બીજા, ત્રીજા શ્લોકમાં 26 દૈવી ગુણો બતાવે છે. પછી ચોથા શ્લોકમાં ભગવાન આપણને 6 દુર્ગુણો બતાવે છે અસુર લોકોના. પછી ભગવાન આપણને કહે છે કે જે દૈવી ગુણો જે છે એ આસ્તે આસ્તે આપણને ઉચ્ચતર લોકમાં જઈ જાય છે અથવા તો મોક્ષ તરફ લઈ જાય છે. અને જે અસુરી ગુણો જે છે અથવા દુર્ગુણો જે છે આપણને નીચેતર યોનિમાં અથવા તો નીચલા લોકોમાં લઈ જાય છે. અને ભગવાન પછી કહે છે કે આ સૃષ્ટિમાં 2 પ્રકારના જીવો હોય છે. એક આપણે અસુર કહેવાય છે અને એક દૈવી પ્રકૃતિ વાળા 2 પ્રકારના હોય છે. પછી ભગવાન આપણને 7 થી લઈને 12મા શ્લોકમાં અસુરી લોકોની પ્રકૃતિનું સરસ રીતે વર્ણન કરે છે. એ લોકોને કેવી મનસ્થિતિ હોય છે, કેવી વિચારવાનો દ્રષ્ટિકોણ હોય છે, કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. તેના સંદર્ભમાં આપણે 6 શ્લોક કવર કરેલા હતા અને આજે એને જ આપણે આગળ વધારતા આપણે 13 થી 20મા શ્લોકમાં આપણે આસુરી પ્રકૃતિ કવર કરશું. અને પછી 21 થી 24 શ્લોક એટલે કે જે છેલ્લા 4 શ્લોક છે એમાં ભગવાન આપણને નરકના દ્વાર વિશે બતાવે છે અને કેવી રીતે આપણે નરકના દ્વારથી બચવાનું છે અને જો બચી જઈએ તો કેવી રીતે ક્રમશ આપણે આપણી ઉચ્ચતર લોકમાં અથવા તો ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ છીએ. એ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવશે. આ અધ્યાય એક રીતે આપણે જોઈએ તો જેમ ગઈકાલે જાણ્યું હતું ને કે બહુ મહત્વનું છે. કારણ કે આપણી અંદર પણ આપણે પારખવાના છે કે આપણી અંદર આવા ક્યાં ક્યાં અસુરી ગુણો રહેલા છે અને એવા બધા અસુરી ગુણોને આપણે હટાવવાના છે. અને હટાવવું ક્યારેક આપણને મુશ્કેલ થઈ જાય તો એના સંદર્ભમાં આપણે ઓલ્ટરનેટિવ રૂપ તરીકે જોઈએ તો જે ભગવાને આપણને 26 ગુણો દૈવી ગુણો બતાવ્યા છે, આસ્તે આસ્તે એ જો ગુણોની આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત કરીને આપણે આપણી અંદર સંપન્ન કરીએ તો એનાથી જે વિપરીત અસુરી ગુણો જે છે ઓટોમેટિકલી દૂર થઈ જાય અથવા તો વયા જાય અથવા તો નાશ પામે. એટલે આપણે આ રીતે બી સમજી શકીએ કે આ 16મો અધ્યાય આપણા માટે બહુ અગત્યનો એ સેન્સમાં છે અને બીજી સેન્સમાં એટલા માટે કે આપણે પણ રોજબરોજની લાઈફમાં જે બધા અલગ અલગ વ્યક્તિઓના સંપર્કમાં આવતા હોઈએ તો આપણે એને પારખી શકીએ કે ભાઈ આ માણસ કેવા પ્રકારનો છે, દૈવી પ્રકૃતિ વાળો છે કે અસુરી પ્રકૃતિ વાળો છે. તો એ પ્રમાણે આપણે પણ આપણું વલણ અથવા વર્તન જે છે એની સાથે થોડુંક એડજસ્ટ કરી શકીએ. અને જો અસુરી હોય તો થોડો ઘણો આપણે દુસંગ બી કેળવવો જરૂરી બને છે. હવે 13મા, 14મા અને 15મા શ્લોકમાં 3 શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે. આમાં સૌથી પહેલા આપણે આજે ફોટોની પ્રમાણે જેમ કે નરસિંહ જયંતિ છે તો આપણે એ પ્રમાણે પિક્ચર બી રાખેલું છે. આપણે શું છે, હિરણ્યકશિપુ છે અને આ ભગવાન નરસિંહ અવતાર તરીકે આવે છે અને આ વાસુરનો વધ કરે છે. અને આ પિક્ચર કોનું છે, કોણ કહેશે મને? આ શેનું યાદ દેવડાવે? કંસ જયારે મૂકવા જાય ને, વળાવવા જાય ને ત્યારે. બરાબર. અને આ વાળું આમાં તો નામ લખેલું જ છે, આમ તો ખબર જ પડી જશે. રાવણ અને સીતા. તો જો આ બધા છે ને બહુ મોટા અસુરો છે, આપણા બધા પોપ્યુલર અસુરો છે. જેમ આપણે કહીએ ને કે હીરો હિરોઈન કઈક બહુ પોપ્યુલર અને સેલિબ્રિટી થઈ ગયા હોય ને તો અસુરોમાં પણ છે ને આ લોકો બધા સેલિબ્રિટી અસુર છે આપણે કહી શકીએ. રાવણ છે, કંસ છે, હિરણ્યકશિપુ છે, આ બધા બહુ મોટા મોટા અસુરો થયેલા હતા. તો આપણે ચાલો થોડું ઘણું આપણે એ લોકોનો પણ એના દ્રષ્ટિકોણની સાથે થોડો ઘણો આપણે સંપર્ક કરવાની કોશિશ કરશું કે કેવી રીતે આ લોકો પણ આવી મનોવૃત્તિ ધરાવતા હતા. તો 13મા, 14મા અને 15મા શ્લોકમાં જેમ ભગવાન કહે છે આસુરી મનુષ્યો વિચારે છે
આજે મારી પાસે આટલું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ. આ બધી પ્રક્રિયા છે ને આપણે આજના સંદર્ભમાં પણ આપણે અસુરોની સાથે કનેક્ટ કરી શકીએ છીએ, કારણ કે આજના તારીખમાં પણ આવા બધા લોકો મનોવૃત્તિવાળા ઘણા માણસો આપણને જોવા મળે છે. આજે આમાંથી કહી શકીએ તો આજે મેક્સિમમ આપણે લોકો બધા શું છે, સંગ્રહ વૃત્તિમાં બહુ પડેલા હોય છે. એટલે કે વધારે ને વધારે ધન ભેગું કરવું. કીર્તિ માતાજી, આપને મ્યુટ કરું છું. કે ભાઈ વધારે ને વધારે ધન ભેગું કરવું. આપણે કેટલી સંગ્રહ વૃત્તિથી આપણે પીડાયેલા છે. તો આ એક જુઓ તો અહીંયા જે પ્રમાણે ભગવાન બતાવે છે, આ ડેફિનેટલી અસુરી ગુણો છે. આજે આપણામાંથી કોણ બાદ રહેલા છે? આમ જુઓ તો બધા લોકો કંઈક ને કંઈક આપણા પ્લાનિંગ કરવામાં અને કંઈક ને કંઈક આપણે વેલ્થ એક્યુમ્યુલેશન કયો કે પૈસા ભેગા કરવામાં કયો કે બચત કરવામાં કયો, એ બધામાં આપણે બધા પ્રવૃત્ત થયેલા છે. તો થોડે ઘણે આમ જોવા જાવ તો આ બધી આપણી પણ અસુરી વૃત્તિ જ છે ને. હા, આજના સંદર્ભ પ્રમાણે થોડું ઘણું જરૂરી છે, બરાબર છે. પણ શું એ જરૂરિયાતને આપણે પારખીને જેટલું મિનિમમ આપણે સંગ્રહ વૃત્તિ તરફ આગળ વધીએ ને, એ આપણા માટે સારું છે. બાકી જો આની તો કોઈ લિમિટ નથી. આપણે ગમે તેટલું ભેગું કરીને રાખશું તો એનું કઈ આપણે કઈ નથી કે ભાઈ આપણા માટે એકદમ 100% સેફટી અને ગેરંટી છે જ. ભગવાનના હાથમાં બધું છે, આપણે કહી શકીએ. એટલે કે આજે મારી પાસે આટલું ધન છે અને મારી યોજના દ્વારા હું વળી વધારે ધન મેળવીશ. એટલે કે આપણે એક અસુરી વૃત્તિ છે અને એના સંદર્ભમાં આપણે ભગવાન ઉપર ભરોસો રાખવો જોઈએ, ભગવાન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. બહુ ભેગું કરવાની અથવા સંગ્રહ વૃત્તિ પાછળ આપણે ભાગવું ન જોઈએ. હાલમાં મારી પાસે આટલું છે ને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે. આપણે એક જાતની સંગ્રહ વૃત્તિ છે. આમાં આપણે કહી શકીએ કે ભાઈ આપણે પૈસાના સિવાય પણ બાકી બધી ચીજોને પણ આપણને બહુ સંગ્રહ વૃત્તિ હોય છે. જેમ આજકાલનું કહીએ ને કે ભાઈ જેમ કે ઓનલાઈન શોપિંગ ને બધું જે થઈ ગયું છે તમારે, અથવા તો ઘર બેઠા જે શોપિંગ કરવાનું છે અને ઘર બેઠા જે ડિલિવરી આવી જાય છે, એમાં આપણે કહી શકીએ કે ઘણું બધું છે ને ખોટું આપણે આમાં ખરીદી કરીએ છીએ. એક તો શું, જ્યારે આપણને ઓનલાઈન શોપિંગમાં જઈએ આપણે ત્યારે તો જસ્ટ સ્ક્રોલ કરતા જઈએ આપણને કેટલી ચોઇસીસ મળતી જ રહે, એનો કોઈ અંત જ નથી આવતો. પછી કેવી કેવી લોભામણી બધી ઓફરો આવતી હોય છે. એવી બધામાંથી આપણે છે ને બહુ આકર્ષિત થઈએ છીએ. આપણને જરૂર માત્ર એક ચીજની હોય છે અને એવી રીતે આપણે ક્યારેક આવી રીતે એમાંથી 10 ચીજ મેળવી લઈએ છીએ. પહેલા તો એક મેળવવા માટે ઘણીવાર આપણને ઓફર હોય કે 3 લેશો તો એની સાથે 2 ફ્રી મળશે, એટલે કે આપણે જબરજસ્તી પ્રમાણે 3 લીધી. એની પછી બીજી 2 આવી ગઈ, એટલે કે એક ચીજ લેવા માટે ઓટોમેટિકલી 5 ચીજ તો આવી જ ગઈ. પછી હવે એમાંથી એક ચીજ એવી આવી ગઈ હોય કે એના માટે પાછી બીજી ચીજની આપણે જરૂરી કમ્પલસરી આપણે ખરીદી કરવી જ પડે. ત્યારે પાછી એ પણ આપણે ખરીદી કરવા બેસી જઈએ તો પાછી 2-5 ચીજ આવી જાય. એટલે કે એક ચીજ ખરીદી કરવા જઈએ છીએ, આવી કેટલી બધી ખરીદી થઈ જાય છે. આ પણ બધું આપણે સંગ્રહ વૃત્તિ જેવું થયું ને. એના કરતા ભાઈ સિમ્પલ, સીધું સાદું સરળ, આપણને એક ચીજ જોવે છે, જઈને આપણે લઈ આવ્યા અને એક ચીજ રાખી લીધી. અને ઓનલાઈન બી લેવી તો ચાલો એક જ ચીજ આપણે લીધી પ્રમાણે. કારણ કે ઘણી વાર તમે જોવા જાવ ને તો એક ચીજની તમે એક આઈટમની કિંમત જોવા જાવ ને તો કદાચ તમને માની લો 100 રૂપિયા પડતી હોય, પણ એની પાછળ જે તમે 10 ચીજ ખરીદો છો, અલ્ટિમેટલી તમારા 100 ની બદલે 500 રૂપિયા ખર્ચા થાય છે. તમે વિચારો છો કે 400 રૂપિયાની બદલે મને તો 1400 રૂપિયાની ચીજો મળી છે, પણ એ જે 1400 રૂપિયાની જેમને તે વેલ્યુ છે અને જે 400 રૂપિયા તમે એડિશનલ ખરીદ્યા, એ તમને કેટલી કામમાં આવે છે ક્યારેક. ખાલી કહીને કબાટમાં સંગ્રહ વૃત્તિ તરીકે ખડેલી હોય છે અને ઘણી ચીજો એમાં બેકાર બી આવી જાય છે, પણ આપણે શું ઢેળાવવું પડે છે એની સાથે. એટલે કે આ બધી પણ આમ જોવા જાવ ને તો આજની તારીખમાં આપણે કલયુગમાં બધી અસુરી વૃત્તિ જ છે આપણે. પછી કે છે કે ભાઈ તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. તો ડેફિનેટલી જેમ કે અહીંયા આપણે રાવણનો પણ ફોટો છે, થોડું ઘણું આપણે વેલકોના સાથે પણ આપણે સંપર્ક કરી લઈએ. એ લોકો પણ બધા શું કરતા હતા કે ભાઈ આવી રીતે એકબીજા ઉપર એકબીજાનો નાશ કરતા અને એકબીજાના ઉપર પ્રભુત્વ મેળવતા કે ભાઈ ચાલો આજે મારી રસ્તામાં આવે છે, આને હું હણી નાખું. જેમ કે રાવણે ભગવાન સાથે પણ યુદ્ધ કર્યું. શેના માટે? તો કે ભાઈ સીતા મૈયાને ભોગવવા માટે આપણે કહી શકીએ. એટલે કે આવા એ લોકો કહે ને કે કુકર્મોમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે અને ભગવાનને પણ શત્રુ બનાવીને ભગવાનને પણ સામે પણ યુદ્ધ કરે છે. કંસે પણ શું કર્યું? ભગવાનને શત્રુ જ બનાવ્યા ને. કે ભાઈ મારો વધ કરવા વાળા જે છે દેવકીના 8મા પુત્ર, તો હું એમનો વધ કરી નાખું. એવી રીતે કંસે પણ ભગવાન સાથે વેરભાવના જ કેળવી. અને હિરણ્યકશ્યપને તો આપણે જાણીએ જ છીએ કેટલી બધી એને ભગવાન સાથે વેરભાવના હતી. પોતાના પુત્રનો ઉપર પણ એને કેટલા બધા અત્યાચારો કર્યા કે ભાઈ તું ભગવાનનું નામ ન લે એના માટે. તો આ રીતે આપણે કહી શકીએ છીએ કે ભાઈ લોકોમાં પણ આવી બધી અસુરી વૃત્તિ હોય છે અને ડેફિનેટલી આજના કલયુગમાં જે બધા નાસ્તિક લોકો છે આપણે કહીએ, એ તો આવા બધા હોય જ છે. એ લોકોના રસ્તામાં પણ એવા ઘણા બધા પ્રોબ્લેમ ને બધું આવે છે. એ લોકો પણ એને પાર કરે છે અને શું પોતાનું અભિમાન કેળવે છે કે જો મારા રસ્તામાં આટલા વિઘ્નો આવ્યા, મેં એના પાર કર્યા, આવી રીતે મોર આગળ વધીશ. એ જ આપણે જે આગળ આ શ્લોકમાં જોશું આપણે, તો કે હું બધી વસ્તુનો સ્વામી છું. ક્યાંથી સ્વામી હોય?
જો સ્વામી ખરેખરો સ્વામી કોને કહેવાય? કે જે પોતાના મરજી પ્રમાણે એ ચીજ વસ્તુઓને જ્યાં ચાહે ત્યાં લઈ જઈ શકે, અથવા તો એનો ત્યાગ બી કરી શકે. તો આપણે જ્યારે શરીર છોડીએ છીએ ત્યારે આપણે કોઈ પણ ચીજ આપણે લઈ જઈએ છીએ. આપણે જ્યારે જૈનમાં હોય ત્યારે આપણને બાળોતિયું અથવા તો ઓલું જે આપણને કહે ને કે કહેવાય તો આજની તારીખમાં ડાયપર આવી ગયું તમારે, બાળોતિયામાં પણ કઈ ખિસ્સું હોય છે? તો કે નથી હોતું. મરીએ ત્યારે જે કફન ઓઢાડે છે, કફનમાં પણ કોઈ ખિસ્સું હોય છે? નથી હોતું. એક સોય પણ આપણી સાથે લઈ જઈ નથી શકતા, તો પછી આપણે શેના સ્વામી બોલો? બધું જ અહીંયા રાખીને જવાનું છે ને. પણ આ લોકોની એવી વસ્તુઓ, એવી જે મનસ્થિતિ હોય છે કે ભાઈ હું બધી વસ્તુનો સ્વામી છું, પછી હું ભોગતા છું. ડેફિનેટલી આ લોકો ભોગતા કહી શકીએ છે સાચે, કારણ કે કૂતરો શું કરતો હોય હંમેશા? કૂતરો જયારે ભસે આપણે ત્યારે શું કહીએ? ઓલો કૂતરો ભોકે છે અથવા ભસતા ભોસે, કૂતરા કરડે નહીં, ભસતા કૂતરા કરડે નહીં. ભસે છે ને ભોગતા જ કહીએ ને. એટલે કે ડેફિનેટલી જેમ કૂતરા લોકો ભોગતા હોય છે ને, તો ઈ સેન્સમાં આ લોકો ભોગતા છે. બાકી તો ભગવાને આપણને સમજાવેલું છે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કે સૌથી પરમ ભોગતા તો હું જ છું. પછી હું સિદ્ધ છું, એટલે કે પોતાને આવી રીતે સફળતા પ્રાપ્ત કરેલી હોય છે, એટલે કે પોતાને બહુ સક્સેસફુલ માને છે. હું શક્તિશાળી છું અને હું સુખી છું. ડેફિનેટલી લોકો સુખી થવાના જ નથી. ઇવન આપણે આગલા શ્લોકોમાં જોશું કે ભગવાન જ આપણને વર્ણવશે કે કેવી રીતે લોકો હંમેશા ચિંતનમાં રહે છે, એટલે કેવી રીતે એ લોકો ઉદ્વિગ્ન રહે છે, કેવી રીતે લોકો અપાર ચિંતાથી ઘેરાયેલા હોય છે. કારણ કે ક્યાંય આ દુઃખાલય માં શાશ્વતમાં જે ભગવાને લેબલ મારેલું છે, એમાં કોઈને ક્યાંય સુખ મળવાનું જ નથી. ભૌતિક દુનિયાની ઈચ્છાઓ પ્રાપ્ત કરીને અથવા ભૌતિક દુનિયાની વસ્તુઓ પ્રાપ્ત કરીને એને ક્યાંય સુખ નથી મળવાનું. અને શક્તિશાળી અને સિદ્ધ જે માને છે, તો ભગવાનના એકચ્યુઅલી ભગવાને જ કીધેલું છે ને કે મનુષ્યમાં જે પણ સામર્થ્ય છે એ પણ હું જ છું. ભગવાન થકી જ આવી થોડી ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હોય છે અને શક્તિ પ્રાપ્ત કરેલી હોય છે, પણ એને લોકો દુરુપયોગ કરે છે. આજે જેમ કે રાવણે પણ ઘણી મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હતી. ભગવાન શંકરનો બહુ મોટો ભક્ત હતો. એવી જ રીતે આપણે કહી શકીએ કે કંસે પણ ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હતી, પણ શું એનો દુર્વ્યવ કરે છે એ લોકો? હું સૌથી વધુ ધનવાન છું, તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. એટલે કે કુળવાન સંબંધીઓ કોને સમજે છે? તો કે એની આજુબાજુ જે ખુશામતકારો અથવા જે ચમચાખોરો હોય ને, એને લોકો સમજે છે કે મારા સંબંધીઓ છે. પણ હકીકતમાં જોવા જાઓ તો આવા જે પોતાના કુળવાન સંબંધીઓ જે સમજતા હોય છે ને, બધા સ્વાર્થી હોય છે, બધા મતલબી હોય છે. જ્યાં સુધી એને કંઈ કામ હોય અથવા જ્યાં સુધી એને પોતાનો કોઈ સ્વાર્થ હોય, ત્યાં સુધી લોકો આવા લોકોની પણ ચાપલુસાઈ અને એવી રીતે લોકોની ખુશામત કરે છે. જ્યારે પોતાનો મતલબ થઈ જાય, એનાથી પોતે એના છેટા ભાગે છે. અથવા તો જ્યારે જોવે છે કે ભાઈ હવે મારો સ્વાર્થ અને મારો મતલબ પૂરા કરવામાં આ લોકો સક્ષમ નથી, તો એને પણ એ લોકો ત્યાગી દે છે, છોડી દે છે તમારે. પછી કહે છે કે કોઈ અન્ય મારા જેવો બળવાન નથી તથા સુખી નથી. ડેફિનેટલી સુખી નથી આપણે જાણીએ છીએ, અને બળવાન જે છે એ પણ તો ભગવાન થકી બધું સામર્થ્ય પ્રાપ્ત કરેલું છે. હું યજ્ઞો કરીશ, હું દાન આપીશ અને એ રીતે આનંદ મેળવીશ. તો ડેફિનેટલી આ લોકો પણ થોડા ઘણા યજ્ઞો કરતા હોય છે અને દાન આપતા હોય છે, પણ એ કેવા પ્રકારનું યજ્ઞ અને દાન હોય છે? જેમ આપણે ગઈકાલે કીધું ને કે યજ્ઞ, તપ અને દાન, આપણે એને થોડું આવતાકાળ માટે આપણે મુલતવી રાખશું. 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગમાં ભગવાન આપણને આ ડિટેલમાં સમજાવશે કે કેવા 3 પ્રકારના યજ્ઞ, તપ અને દાન હોય છે. તો આ લોકો અસુર લોકો જે પ્રકારના યજ્ઞ કરે છે અથવા જે પ્રકાર પ્રમાણે દાન આપે છે, એ પણ ટોટલી અસુરી અથવા તો તમોગુણી હોય છે. અને ડેફિનેટલી એમાં એ લોકોને કોઈ જાતનો આનંદ મળતો નથી. પણ કહેવાતો આનંદ અથવા તો ટેમ્પરરી લોકો આવી રીતે સમજે છે કે મને એમાં આનંદ મળશે. અને આ પ્રમાણે આવા મનુષ્યો મોહમાં ફસાયેલા હોય છે. તો આ બધી ચીજ શું છે? જે અત્યાર સુધી બધી ભગવાને આ 13, 14, 15 શ્લોકમાં બધું વર્ણવી, એક જાતનો મોહ છે ને, એક જાતની ઇન્દ્રિય તૃપ્તિ છે ને, એક જાતનું શરીર સુખ જ છે ને, એક જાતના તમોગુણ દ્વારા જે લોકો પ્રભાવિત થયેલા છે ને, અથવા તો વધારે ને વધારે રજોગુણ પણ આપણે કહી શકીએ થોડો ઘણો. એટલે કે મેક્સિમમ આવા લોકો અસુર લોકોની વૃત્તિ કેવી? તો કે તમોગુણી અને રજોગુણી તરફ વળેલી હોય છે. હવે પછી 16મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા. જો કીધું ને કે ભગવાન પોતે એના શબ્દોમાં કહેશે કે એ લોકો પણ હંમેશા ચિંતાઓથી ઘેરાયેલા હોય છે. ક્યાંય એ લોકોને સુખ, શાંતિ અને આનંદ તો મળતા જ નથી. કહેવાતું સુખ, શાંતિ અને આનંદ એ લોકો સમજે છે, પણ આ બધું ખોટું છે અથવા તો ટેમ્પરરી હોય છે. કારણ કે એ લોકોને હંમેશા કન્ટિન્યુઅસલી આવી કંઈક ને કંઈક ચિંતા જ રહે. કારણ કે જો પેલા ખોટું કરેલું હોય તો ડેફિનેટલી ચિંતા રહીએ જ તમારે. આજે જેમ કે આનો એક સરસ મજાનો દાખલો આપણે લેવો હોય તો તમે યાદ કરો, આપણે જ્યારે 1લો અધ્યાય શરૂ કરીએ છીએ ત્યારે ધૃતરાષ્ટ્ર 1લો શ્લોક બોલે છે ને, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુસવ મામકા પાંડવશ્ચૈવ કુમ કુર્વત સંજય. તો જુઓ,
એટલી મોટી યુદ્ધ ભૂમિ ઉપર ભેગા થયેલા છે તે લોકો કઈ ત્યાં ગરબા પાર્ટી તો માં નહોતા ગયા ને, ત્યાં કોઈ એવો શો તો નહોતો થવાનો કે બધા જોવા ગયા હતા. ડેફિનેટલી બધા યુદ્ધ લડવા માટે જ ગયા હતા ને. પણ તેમ છતાં ધૃતરાષ્ટ્રને કેટલી બધી ચિંતા હોય છે. કારણ કે આમ જુઓ ને તો ધૃતરાષ્ટ્રની પણ મનોવૃત્તિ છે ને આપણે અસુરની સાથે વર્ણવી શકીએ અથવા કમ્પેર કરી શકીએ આપણે. કારણ કે એને પણ શું વધારે ને વધારે લાલસા હતી. શેની લાલસા હતી? તો કે ભાઈ પહેલા તો એને શું છે, ગાદી નહોતી મળી એની એને લાલસા હતી કે ભાઈ હું આ મેળવી લઉં, ઓલી મેળવી લઉં. અને જ્યારે એને ગાદી મળી જાય છે અને ઘણા વર્ષો સુધી એને ભોગવે છે ત્યારે એનો પોતાનો એના ઉપર અધિકાર મેળવી લે છે. જેમાં આપણે ગઈકાલે 13મા 14મા 15મા શ્લોકમાં ભગવાને શું કીધું કે ભાઈ હાલમાં મારી પાસે આટલું છે ને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે. તો હવે તમે એની કમ્પેર કરો એની મનોવૃત્તિ ધૃતરાષ્ટ્રની. એને ગાદી મળી ગઈ, પેલા એને ગાદીનો ઓલો અફસોસ હતો કે ભાઈ મને ન મળી, અને ગાદી મળી ગઈ, ઘણા વર્ષો ભોગવી દઈ, પછી હવે એને વધારે શેનો ભોગ લાગ્યો અથવા તો ઈચ્છા લાગી કે આના પછી આ ગાદીનો ઉત્તરાધિકારી કોણ છે? તો કે ભાઈ મારો પુત્ર ધૃતરાષ્ટ્ર. એ રીતે એ પણ એને વધારે લાલચ લાગી ગઈ અથવા તો એને વધારે મેળવવાની ઈચ્છા થઈ. તો આમ રીતે તમે જુઓ તો અહીંયા જે બધું ભગવાન વર્ણવે છે ધૃતરાષ્ટ્રની પણ મનોસ્થિતિ એ જ હતી. એ પણ આપણે કહી શકીએ અસુરી મનોવૃત્તિ હતી આપણે. અને એવી જ અસુરી મનોવૃત્તિના કારણે તમે અહીંયા જો ભગવાન આપણને શું કહે છે, વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા. તો ત્યારે ધૃતરાષ્ટ્ર કેટલી ચિંતામાં હતો બોલો. ઓલરેડી વ્યાસ મુનિ એને ભવિષ્ય બી કહી દીધું હતું. તેમ છતાં પણ આવી રીતે ચિંતાગ્રસ્ત હતો. એને ખબર હતી કે ભાઈ મારા પુત્રો કેટલા લાયકાત વાળા છે અને કેટલા કાબેલ વાળા છે. આ બધી ચીજો જાણતો હતો, પણ એનો જે લોભ હતો એ ક્યારેય જાતો નહોતો. એક તો પુત્ર મોહ અને બીજું રાષ્ટ્ર અથવા તો રાજગાદીનો મોહ. એટલે કે કેટલી ચિંતાથી ઘેરાયેલો હતો તમે જુઓ. અને મોહજાળના બંધનમાં, મોહજાળ પણ એટલે કે શું, રાજગાદીનું અને રાજ્યનું સુખ ને બધું ભોગવતો એક જાતની મોહ જ હતો ને એનો. અને પુત્રનો પણ મોહ જ હતો એને આપણે કહી શકીએ. તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત અને તથા નરકમાં પડે છે. આ રીતે પણ ભગવાનજી કહે છે એ લોકોની આગલી ગતિ શું થાય છે, અને ભગવાને આ પ્રથમવાર નરક શબ્દ બતાવે છે. તો આગલા શ્લોકોમાં ભગવાન આપણને કહેશે કે નરકના દ્વાર પણ શું શું છે અને આપણે કેવી રીતે એનાથી બચેલું રહેવું જોઈએ. તો ડેફિનેટલી સૌથી પહેલા તો આપણે અહીંયા એ સમજીએ કે આવી રીતે જે અસુર લોકો હોય છે એ લોકો કન્ટિન્યુઅસલી નરકમાં જ જાય છે. એ લોકોની ક્યારેય સદગતિ નથી થતી આપણે કહી શકીએ. પછી હવે 17મા શ્લોકમાં કહે છે પોતાને શ્રેષ્ઠ માનનારા તથા સદા ઉદ્ધત રહેતા. તો આવી રીતે શું છે, એ લોકોને એક જાતનું અભિમાન અથવા ખોટો આપણે અહંકાર કેળવાઈ જાય છે. અને હંમેશા એ લોકોનો બિહેવિયર તમે જુઓ ને તો ઉદ્ધત જ હોય છે. એક તો શું, પેલા હંમેશા મોઢું ચડાવેલા રહીએ. જેમ કે દાખલા તરીકે આપણે લઈએ, માની લો આપણે કોઈક ઓફિસમાં એવા કોઈ બોસ હોય જે આપણે અસુરી વૃત્તિ વાળા હોય. તમે જો જ્યારે ઓફિસમાં એન્ટર થાય કે કંઈ કરે ને, બધા લોકો એને એમ્પ્લોય લોકો સ્માઇલ આપે ને ગુડ મોર્નિંગ કરે. અને ઓલો જો અસુરી વૃત્તિ વાળો હોય ને બોસ, મોઢું ચડાવીને કરીને કોઈને સામે ગુડ મોર્નિંગ બી ન કહે. અહીંયા આપણે હરે કૃષ્ણ તો વાત જ નથી કરતા. તમારે હરે કૃષ્ણ છે, એમાં કોઈ બોલી ગયો તો તરત એની સામે આમ ઉભો રહીને આમ ઉપરથી નીચે જોશે. પેલા આ શું છે, આ હરે કૃષ્ણ શું છે ભાઈ? આપણે અહીંયા હરે કૃષ્ણ ની નો ચાલે ભાઈ. આપણે અહીંયા ગુડ મોર્નિંગ બોલવાનું તમારે. બોલો, તો એવી રીતે એનું અપમાન કરશે. જી કીર્તિરામ પ્રભુજી શું કહે છે? હરે કૃષ્ણ પ્રભુજી, મારે બી એવું છે પ્રભુ. એ અમારા જે સાહેબના સાહેબ છે ને, કોઈ વાર આવે છે, એ મોમેડન છે. તો હું આવે ને એટલે આપણે નમસ્તે કહીએ ને તોય જવાબ ના લે. હવે હું એવું વિચાર્યું, એ આવે એટલે હું જય શ્રી કૃષ્ણ એવું જ કહું. એટલે બધા વચ્ચે કહું જય શ્રી કૃષ્ણ, એટલે પણ મને જય શ્રી કૃષ્ણ એવું જ કે એને ગમે ના પ્રભુજી, પણ કે પછી એને જબરજસ્તી કેવું પડે. અને કોઈ દિવસ પ્રભુજી સ્માઇલ ના હોય, બરોબર. અને આપણે જાણીએ છીએ કે ભાઈ એનો સ્વભાવ એવો છે, એવું રહેશે. એવું છે પ્રભુજી. હરે કૃષ્ણ. શું વાત છે, આવા ઘણા બધા મેં કીધું ને, આવા ડે ટુ ડે લાઈફમાં આપણને આવા બધા લોકો ભટકાશે તમારે. તો આપણે એની સાથે કેવી રીતે ડીલ કરવું ડાયરેક્ટલી આપણને આ અધ્યાય ઘણું બધું ચીજ શીખવે છે આપણને. હંમેશા એ લોકોનું વર્તન છે ને ઉદ્ધત જ હોય. જરા કંઈક એને કેને પૂછો ને તમે કે ભાઈ મને તમે આ ચીજ આપશો, જા ને બીજી જગ્યાએથી બીજી લઈ લે ને, હમણાં મારી ચીજ જોવે છે, તને ખબર નથી? ભલી માણસને કાંઈ કામ ન હોય, ચીજ એને અડતો બી ન હોય, તો એમ કે ના મને હમણાં જરૂર પડશે, જા બીજી જગ્યાએથી બીજી લઈ લેતું. એટલે કે આવું બહુ બધી જગ્યામાં ઉદ્ધત વર્તન કરે. એનો કોઈ સર્વન્ટ કે કંઈક હોય ને, પાણીનો પ્યાલો લઈને આવીને કે ને કે ભાઈ અહીંયા રાખું, રાખી દે ને ભાઈ, તને કીધું ને ભાઈ પાણીને લઈને આવો, જ્યાં જગ્યા હોય ત્યાં રાખી દે. બધી જગ્યા આવા તોછડા જ જવાબ, આવા ઉદ્ધત ભરેલા જ જવાબ. આપણે ઉલટાનો પાણીનો પ્યાલો લઈને આવે અને બિચારા આપણે થેન્ક્સ કહેવું જોઈએ. એ પૂછે તમને અહીંયા રાખી દો, હા રાખી દે. ઉલટાને આપણે જગ્યા કરીને પૂછે થેન્ક યુ પાણી લેવા માટે, મારા માટે લાવ હું રાખી દઉં છું, લાવ. અને હાથમાંથી પાણીનો ગ્લાસ આપણે લઈએ અને આપણે પોતે આપણા ટેબલ ઉપર એમ રાખીએ. પણ ના, આ તો બધી જગ્યાએ ઉદ્ધતા અને તોછડાઈ ભરેલું વર્તન. અને શેના કારણે? તો કે ધન સંપત્તિ તથા મિથ્યાભિમાનથી મોહગ્રસ્ત થયેલા.
થોડું ઘણું ધન સંપત્તિ કમાઈ લીધેલી હોય છે અને થોડી ઘણી કાં તો આવી રીતે કોઈ ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય, કાં તો પછી કોઈક એવો હોદ્દો હોય, કાં તો એવી પછી કોઈક એની પાસે એવું સ્ટેટસ હોય. એટલે કે આવી રીતે ખોટું મિથ્યાભિમાનથી મોહગ્રસ્ત થયેલા હોય છે. લોકો કોઈ વિધિ વિધાનોનું પાલન કર્યા વગર કેટલીક વખત નામના માત્રથી બહુ ગર્વથી યજ્ઞ કરે છે. ફરીથી અહીંયા યજ્ઞ શબ્દ આવ્યો છે તો ચાલો થોડો ઘણો દ્રષ્ટાંત રૂપે આપણે લઈ લઈએ, બાકી ડેફિનેટલી ડિટેલમાં આપણે આવતીકાલે કવર કરશું. કે ભાઈ જેમ કે માની લો ઘણા લોકો એવા શું છે આવા કે ને કે ધન સંપત્તિ કમાયેલી હોય અને ડેફિનેટલી કદાચ ક્યાંક છે ને જે આવો અસુરી વૃત્તિવાળા હોય ને કે ખોટી રીતે જે લોકોએ ધન સંપત્તિ કમાયેલી હોય અને થોડો ઘણો મનમાં કંઈક એવો ડર લાગે અથવા કોઈક આવીને એને કહે ને કે ભાઈ આટલું બધું તે ખોટું રીતે ભેગું કર્યું છે, આટલું કાણું નાણું છે તારી પાસે, ક્યાં વાપરીશ, કેવી રીતે કરીશ, એના કરતા એક કામ કર ને આવું કંઈક એક અનુષ્ઠાન કર ને, આવો કોઈક આવી રીતે માની લો આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ કે ભાઈ કોઈક એવી સપ્તાહ બેસાડે કે કંઈક કરે તમારે, તો જેથી કરીને શું આમાં થોડો ઘણો ખર્ચો સારો એવો થાય. એને તું કઈ પડી ન હોય, 2, 5, 10 લાખ રૂપિયા આમ તેમ વયા જાય તોય ચાલો અચ્છા ઠીક છે ચાલ કરી નાખ. એટલે કે આવી રીતે ખાલી કહેવા માટે એ લોકો નામ માત્ર માટે, એમાં પાછી લોકોની એડવર્ટાઇઝમેન્ટ હોય, પબ્લિસિટી હોય. એક તો પૈસાની કઈ પડી ન હોય એટલે ખર્ચો તો કરી નાખો, પણ એમાંથી પણ એ લોકો રિટર્ન મેળવવા માંગતા હોય કે ચાલો મારું નામ થાય, બધી જગ્યાએ મારી જાહેરાત થાય ને બધી રીતે થાય. એટલે કે આવા ગર્વ માટે અથવા તો ખોટી નામના મેળવવા માટે એ લોકો યજ્ઞ કરે છે અથવા તો એવું કંઈક દાન પણ આપે છે મોટી મોટી સંસ્થાઓમાં એમાં કે ભાઈ મારા નામની તકતી લાગવી જોઈએ, મારા નામનો વરઘોડો નીકળવો જોઈએ. ઘણા લોકોની તો આવી બધી ડિમાન્ડ હોય છે. તમારે બોલો, મારા આખા પરિવારજનોની તમારે બધાને આવી રીતે સ્ટેજ ઉપર બોલાવીને બધાનું સન્માન કરવાનું ને માન આદર આપવાનો, આવી બધી ફરમાઈશો હોય છે તમારે જ્યારે કોઈ ડોનેશન આપે છે અથવા આવા કોઈ યજ્ઞ કરે છે તમારે ત્યારે. પછી હવે 18મા શ્લોકમાં કહે છે કે મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને અસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે. જેમ આપણે જોયું ને, રાવણે પણ ઈર્ષા કરી, કંસે પણ ઈર્ષા કરી, હિરણ્યકશ્યપે પણ ઈર્ષા કરી. આપણે બધા અસુરો જે આપણે કહે ને કે પોપ્યુલર અસુરો છે બધા ઈર્ષા કરી. શેનો તો કે ભાઈ મિથ્યા ખોટો અહંકાર હતો એ લોકોને, આવી રીતે સિદ્ધિઓને બધી પ્રાપ્ત કરેલી છે. બધા પાસે સારું એવું બળ હતું, તમારે સારી એવી શક્તિઓ પ્રાપ્ત કરેલી હતી. દર્પ એટલે પણ આપણે કહી શકીએ ઘમંડના સંદર્ભમાં. અને અલગ અલગ કામ એટલે જેમ કે રાવણને પણ શું ઈચ્છા હતી કે હું સ્વર્ગ સુધીને એક સરસ મજાની સીડી બનાવું કે જેથી મૃત્યુ લોકથી સીધા બધા સીડી ચડીને સ્વર્ગમાં વયા જાય. કોઈ આ સુધી બનાવી શક્યું છે અને કોઈ પહોંચી શક્યું છે એવી રીતે? કોઈ નથી તમારે જોવો તો. એટલે કે ઇવન આપણે કહીએ ને કે કંસને પણ એવી બધી આપણે કહીએ ને મનોકામના હતી કે ભાઈ મને કોણ મારી શકશે. ઇવન એમણે કહે ને કે એના ઘરમાં તો એને બધા તારા અને ગ્રહને પણ આપણે એટલી બધી સિદ્ધિઓ ને એટલી બધી આપણે કહે ને પણ એમની પાસે શક્તિ હતી કે બધાને બાંધીને એને પોતાના ઘરની અંદર રાખેલા હતા, તારા અને ગ્રહ ને બધાને, નક્ષત્ર ને બધાને. એટલી શક્તિ હતી કે ભાઈ મને ક્યાં કોણ મારી શકવાનું છે. ક્રોધ, હંમેશા ક્રોધ તો એ લોકોના નાકના ટેરવે જ હોય. તમારે કેટલા ક્રોધિત હોય છે આપણે સમજી શકીએ છીએ. એટલે કે ડેફિનેટલી આ લોકોની પણ મનોવૃત્તિ હોય છે. આપણા બધાના હૃદયમાં જે પરમાત્મા બેસેલા છે એના પ્રત્યે પણ કોઈ આદર સન્માન હોતું નથી, એનાથી પણ ઈર્ષા કરે છે અને એનાથી યુદ્ધ પણ કરે છે એ લોકો. એટલી હદ સુધી આપણે અથવા તો ભગવાનને પણ મારવાની લોકો ચેષ્ટા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. વાસ્તવિક ધર્મ શું? તો કે ભાઈ આપણે ભગવાનના દાસ છીએ અને ભગવાનની સેવા કરવી અને પૂજન કરવી આપણો વાસ્તવિક ધર્મ છે. પણ આવી રીતે જેમ કીધું ને આપણે, જેમ કીર્તિમાં પ્રભુજી આપણને શું કીધું કે કોઈ આવે, આપણે હરે કૃષ્ણ કહીએ કે જય શ્રી કૃષ્ણ કહીએ, ઓલો સામે રિસ્પોન્સ જ ન આપે, જવાબ જ ન આપે અને કોઈ વધારે ઉદ્ધત હોય ને એટલે આવીને તરત એની સામે ઉભો રહે. વોટ ઇઝ ધીસ નોનસેન્સ, ડોન્ટ ટોક લાઈક ધીસ, એવું બધું બોલે. જાણે કે પોતાને બહુ અંગ્રેજી આવડી ગયું ને એવી રીતે પોતે વર્તન કરે. આ બધું પણ શું છે એકચ્યુઅલી નિંદા કરે એ લોકો. ક્યાંક એવું કોઈ રીતે કોઈ ધાર્મિક રીતે પોતે પ્રવૃત્ત થયેલા હોય, માની લો કોકના હાથમાં માળા હોય અને એ લોકો એના લંચ ટાઈમમાં કે ફ્રી ટાઈમમાં આવી કોઈ માળા જપતા હોય ને તોય ઘણી વાર કે આ બધું ઓફિસમાં નહીં ચાલે, આ બધું તમારા ઘરે કરજો તમે. જી રાજેન્દ્ર પ્રભુજી શું કહો છો? નહીં, તમે જે કીધું ને કે ગુડ મોર્નિંગ કરીએ તો ઘણા આસુતી પ્રવૃત્તિ વાળા હોય તો આપણે કહીએ ને ગુડ મોર્નિંગ તો સામે જવાબ આપે ગુડ મોર્નિંગ કહેતા અને ખાલી 2 જ શબ્દ વાપરવા પડે. પણ એની સામે એ લોકો જવાબ આપે કે વોટ ઇઝ સો ગુડ ઇન ધ મોર્નિંગ, વોટ નોનસેન્સ યુ આર ટોકિંગ, ગો ફોર વર્ક. સાચી વાત છે. 2 આવા શબ્દ જવાબો વાપરવાની જગ્યાએ 22 શબ્દ વાપરી કાઢે. બરાબર. એટલે કે ટૂંકમાં એની ઉદ્ધતા એ લોકો દેખાડે છે, એની તોછાઈ દેખાડે છે અથવા તો કેટલો ખોટો અભિમાન અને ઘમંડ છે પોતે વ્યક્ત કરે છે આવા શબ્દો વાપરીને બી આમ જોઈએ તો. પછી ચાલો જોઈએ 19મા શ્લોકમાં કહે છે કે જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે
ઈર્ષાળુ એકચ્યુઅલી છે ને બહુ જ કલયુગનો બહુ મોટામાં મોટો દોષ છે. આપણે ઈર્ષા ક્યારેય આપણે ન કેળવવી જોઈએ. કોઈના પ્રત્યે આપણે જો ઈર્ષા અને દ્વેષ કેળવીએ, અને ઈર્ષા અને દ્વેષ વચ્ચે શું તફાવત છે એ પણ આપણે થોડું ઘણું ગઈકાલે ડિસ્કસ કરેલું હતું. એટલે કે ઈર્ષા આપણે જો કેળવીએ ને તો આપણને છે સૌથી પહેલા તો આપણી અંદર જ છે ને એ જાતની જલન અથવા અગ્નિ પ્રગટ થાય છે. અને એ ઈર્ષારૂપી જે જલન અને અગ્નિ જે પ્રગટ થાય છે આપણી અંદર, આપણને પોતે કોરી ખાય છે. આપણને સૌથી પહેલા એ નુકસાન પહોંચાડે છે. આમ જુઓ ને તો જેમ ક્રોધ છે ને શું છે કે ભાઈ જલતો કોલસો ઉપાડી અને સામેવાળા માણસ ઉપર ફેંકવો એક જાતનો ક્રોધ છે. પણ આ ઈર્ષા જે છે ને આપણી અંદર જ છે ને આ બધી અગ્નિ એવી પ્રગટ થાય છે કે આપણને નુકસાન પહોંચાડે છે. ક્રોધ તો આપણે બહારથી ચલો જે પ્રમાણે દાખલો લીધો કે ભાઈ જલતો કોલસો તમે પહેલા હાથમાં લ્યો તો પહેલા તમને દજાડે, અને પછી તમે જ્યારે ફેંકો સામેવાળાને લાગવું હોય તો લાગી, અને દજાડવું હોય તો દજાડે, ન લાગવું હોય તો ન લાગે, પછીની વાત છે. પણ જો ઈર્ષા કેળવે ને તો તરત ને તરત ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપે છે, અને પણ નેગેટિવ રિઝલ્ટ આપે છે, અને તમને પોતાને જ નુકસાન કરે છે. કારણ કે ઈર્ષા છે ને તમારા મનની અંદર પ્રગટી, અને મનની અંદર જે તમે ઈર્ષા રૂપી જે અગ્નિ પ્રગટાવી છે એ તમને અંદર ને અંદર બાળી નાખે છે, કોરી નાખે છે, આમ કહીને ખોખલી કરી નાખે છે. જેમાં આપણે કોલસો અગ્નિમાં બળતો હોય કેવો પછી રાખ થઈ જાય આપણે, તેવી જ રીતે તમને પણ છે ને આખી બાળી નાખે છે અંદરથી, અને તમને પોતાને રાખ કરી દે છે. અને આ બધી ઘણી બધી બીમારીઓ બધી છે ને આજની તારીખમાં આમાંથી થાય છે. આમ જોવો તો આપણામાં કે છે ને કે બ્લડ પ્રેશર અને સુગર બે બંને સાયલેન્ટ કિલર છે. અને આમ જોવા જાવ ને તો ઈર્ષાના સંદર્ભમાંથી જ આપણે પ્રવૃત્ત થાય છે બંને. તો ઈર્ષા જે છે આપણને સૌથી પહેલા નુકસાન પહોંચાડે છે, ઇમિડિયેટ નુકસાન પહોંચાડે છે, અને બહુ મોટું નુકસાન આપણને પહોંચાડે છે. આપણે કોઈની પણ ઈર્ષા ન કરવી જોઈએ. અને આમ તમે જુઓ ને તો ઘણીવાર આપણને બીપી અને સુગરની છે ને કોઈ કહે છે કે કોઈ દવા નથી. આમ જુઓ તો આખી જિંદગી તમે દવા લીધે રાખો, બસ એ જ એની દવા છે ક્યાંક કે છે. પણ તમે તમારું જો મનોવૃત્તિ થોડી ચેન્જ કરો ને તો તમને ઓટોમેટિકલી તમારું બીપી બી કંટ્રોલમાં આવશે, અને તમારી સુગર બી કંટ્રોલમાં આવશે. ક્યાંક ને ક્યાંક તમારા પ્રત્યે કોક ના કોક પ્રત્યે, કોઈક વસ્તુ પ્રત્યે, મનુષ્ય પ્રત્યે કે અથવા કોઈ જગ્યા પ્રત્યે એવી કોઈક હિડન રૂપમાં અથવા સુષુપ્ત અવસ્થામાં ઈર્ષા રહેલી હશે. એને તમારે જાગૃત કરીને તમારે મટાડવાની છે. ઓટોમેટિકલી તમે જોજો તમારો આસ્તે આસ્તે બીપી અને સુગર છે ને કંટ્રોલમાં આવવાનું થશે. બાકી ડેફિનેટલી સાચી છે કે એની કોઈ દવા નથી, અથવા તો આજીવન છે એની દવા લ્યો, એ જ એની દવા છે. અને ક્રૂર છે એટલે કે આવું ખરાબ વર્તન જે કરતા હોય ક્રૂર કહેવાય આપણે. અને નરાધમને આપણે જોઈએ છે ને કે 7મા અધ્યાયમાં ભગવાન આપણને કહે છે ને 4 પ્રકારના લોકો જે ભગવાનની શરણાગતિ નથી લેતા. કોણ કહે છે 4 પ્રકારના કયા લોકો ભગવાનની શરણાગતિ નથી લેતા? તદ્દન મૂર્ખ મનુષ્યમાં અધમ હોય તે, નાસ્તિક અસુરી પ્રવૃત્તિ ધરાવતા હોય, જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું હોય તે. ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો એમાં જો નરાધમ ભગવાન વર્ણવે છે, તો નરાધમ એટલે કોણ? હરે કૃષ્ણ. કોણ કહે છે? નરાધમની ડેફિનેશન આપીએ આપણે તો. પ્રભુજી પોતે ભગવાન બનવાની કોશિશ કરતા હોય ને. ભગવાન બનવાની કોશિશ કરતા હોય નરાધમ. ઓકે, ચાલો બીજું કોઈ. નરાધમની વ્યાખ્યા શું? અધમ હોય, મનુષ્ય જે બધું મેળવી લેવાની વૃત્તિ ધરાવતો, હું જ ભગવાન છું, હું જ છું બધું. આચરણ જેના ખરાબ હોય, ખરાબ આચરણમાં રહેતો, આચરણ જેનું ખરાબ હોય, તામસ ન રહેતો, ધર્મના રસ્તા પર ન ચાલતો હોય, ધર્મનું આચરણ ન કરતો હોય, ધર્મ વિરુદ્ધ કામ કરતો હોય. ઓકે, બરાબર. જો ડેફિનેટલી આમાંથી રાજેન્દ્ર પ્રભુજીએ જે જવાબ આપ્યો, અને મારા ખ્યાલથી કદાચ કીર્તિ માતાજીએ કીધું તમો ગુણમાં હોય અથવા તો આપણે નરાધમને છે ને 3 રીતે નરાધમ કહી શકીએ. સૌથી પહેલા તો એને છે ને શાસ્ત્રમાં કે એમાં કોઈ જ્ઞાન ન હોય ને એના ઉપર વિશ્વાસ બી ન હોય, અને એમાં જે કરેલું હોય ને એ બધા એનાથી ઉલટું જ કરતો હોય આપણે, એ પણ નરાધમ કહેવાય. બીજું શું કે ભાઈ નાસ્તિક હોય, અને જેને કહીએ કે આપણે ખરાબમાં ખરાબ કૃત્યો કરવા પણ એને છે ને કોઈ ડર ન લાગે, કોઈ શરમ ન લાગે. ગમે તેટલું કહીને કે ભાઈ જીવ હત્યા બી કરતો હોય, એનું ભક્ષણ બી કરતો હોય, બધું ભોગવતું હોય, બાકી બધું બી કરતો હોય. એટલે કે ખરાબમાં ખરાબ કૃત્યો જે મનુષ્ય તરીકે ન કરવા જોઈએ એ કરવામાં પણ એને કોઈ જાતની શરમ ન આવે. એટલે કે આ 2 સેન્સમાં પણ આપણે નરાધમ કહી શકીએ. અને ત્રીજી રીતે એ મનુષ્યને જ્યારે નરાધમ કહી શકીએ કે જે માની લો બહુ સારા એવા ઉચ્ચ કુટુંબમાં જન્મેલો હોય. ઉચ્ચ કુટુંબ એટલે કે અહીંયા પૈસાદાર કુટુંબ નથી કહેતો, પણ ઉચ્ચ કુટુંબ મીન્સ કે સારી જેનું કે સંસ્કાર હોય. જેમ કે માની લો દાખલા રૂપે આપણે લઈએ કે ભાઈ જેના જ્ઞાન અને કર્મ પ્રમાણે પણ એ બ્રાહ્મણ હોય,
એટલે બ્રાહ્મણ આપણે ઉચ્ચતર કહેવાય છે. એવા કુટુંબમાં જન્મેલો હોય, પણ ઈ એટલા ઉચ્ચતર કુટુંબમાં જન્મેલો હોવા છતાં ઈ ખરાબ કૃત્યોમાં પોતે પ્રવૃત્ત થાય. એટલે કે પોતાનું બ્રાહ્મણત્વ તે પોતે ભૂલી જાય, અથવા તો શુદ્ર જેવા પણ એ કામ કરતો હોય, અથવા તો શુદ્રથી પણ નીચેના કામ કરતો હોય, અથવા તો એકદમ અસુર જેવા કામ કરતો હોય. તો આ 3 રીતે આપણે કોઈ પણ વ્યક્તિને નરાધમ કહી શકીએ. એક તો શું કે ભાઈ શાસ્ત્રોના વિરુદ્ધ બધું કરે છે. બીજું શું કે ભાઈ ખરાબમાં ખરાબ કૃત્યો બી કરે છે, જે મનુષ્ય તરીકે ન કરવા જોઈએ પણ કરતો હોય. અને ત્રીજું કે ઉચ્ચતર કુટુંબમાં જન્મેલો હોવા છતાં પણ આ બધા કાર્યોમાં પોતે પ્રવૃત્ત થયેલો, અથવા તો એની મનોદશા એવી હોય, અથવા તો એનું વિચારવાની પ્રક્રિયા હોય. તો આ બધાને આપણે આવી રીતે નરાધમ કહી શકીએ. તો ભગવાન એને કહે છે, આ જે લોકો 3 પ્રકારના પર્ટિક્યુલરલી કહે છે કે જે લોકો ઈર્ષાળુ છે, ક્રૂર છે અને નરાધમ છે, તેમને હું વિભિન્ન આસુરી યોનિમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે સ્પેસિફિકલી ભગવાન આ 3 લોકોને તો કહે ને કે કેટેગોરાઇઝ કરીને ભગવાન મેન્શન કરે છે. બાકી પણ ડેફિનેટલી બાકી બધા પણ જે અસુરો છે એને પણ ભગવાન નીચલી યોનિમાં જ નાખે છે. એ પણ આપણને આગલા શ્લોકોમાં ક્લિયર કરશે. પણ આ 3 લોકો માટે તો ભગવાન એકદમ સ્પેસિફિકલી મેન્શન કરીને આવી રીતે કહે છે. આના સંદર્ભમાં આપણે પણ સમજી શકીએ કે ભાઈ થોડા ઘણા આવા બધા જે કે ને આપણે કહે ને કે ક્રૂર કામ આપણે માની લો ન કરતા હોઈએ, નરાધમમાંથી પણ માની લો આપણે બચી ગયા હોય, કારણ કે આપણે બધા અત્યારે શાસ્ત્રોમાં વિશ્વાસ કરીએ છીએ. લેવલ 2, લેવલ 3 ને લેવલ 4, લેવલ 5 માં આપણે આગળ વધી રહ્યા છીએ આપણે. એટલે કે એવા બધા કૃત્યોમાં પણ આપણે પ્રવૃત્ત ન થયેલા હોય. પણ આ ઈર્ષાળુ જે છે ને, ઈર્ષાનો થોડો ઘણો છે ને એલિમેન્ટ જો આપણામાં રહી ગયો હોય ને, તો એ પણ આપણે કેટલી ઘોર દુર્ગતિ થઈ છે. બોલો તમારે સૌથી પહેલા તો જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી આપણને કેટલું બધું નુકસાન પહોંચાડે છે એ આપણે સમજ્યા. અને એવી રીતે જો ઈર્ષા ભાવનાથી જ આપણે આપણો દેહ ત્યાગ કરશું તો ડેફિનેટલી ભગવાન અહીંયા કહે છે કે ભાઈ આસુરી યોનિમાં જ આપણને જન્મ મળવાનો છે. શું કહે છો કે ત્યાં પ્રભુજી? પ્રભુજી એટલે એ નરાધમની અંદર જે ભગવાનની ઈર્ષા કરતા હોય એ પણ આવી જાય પ્રભુજી? હા હા, એ પણ આવી જાય તમારે, બરાબર છે. કારણ કે મનુષ્ય જીવન તરીકે આપણે એ કૃત્ય નથી કરવાનું. મેં કીધું ને કે મનુષ્ય જીવન તરીકે જે કૃત્ય ન કરવા જોઈએ એમાં પણ એ પોતે પ્રવૃત્ત થયેલો હોય. આપણે ભગવાનના દાસ છીએ તો મનુષ્ય તરીકે આપણે ભગવાનની સેવા કરવી જોઈએ. પણ એનાથી ઉલટું આપણે ભગવાનની ઈર્ષા કરીએ તો આપણા મનુષ્ય જીવનને આપણે કહીએ ને કે લાયકાત નથી આપણે. તો એ રીતે પણ નરાધમ આવી ગયો તમારે. બહુ આમ કહીએ ને 3 જે કેટેગરી આપણે લીધી ને નરાધમનીમાં ઘણી બધી ચીજો કવર થઈ જાય છે. તો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ કે આ ઈર્ષા જે છે ને સૌથી પહેલા આપણે સરસ રીતે હટાવવાનો બહુ પ્રયત્ન કરવો જોઈએ આપણે. કારણ કે આમાં પણ આપણે જે ભગવાન બતાવે છે કે ભાઈ આપણે એકદમ અસુર યોનિમાં ભગવાન આપણને નાખે છે. તો આસ્તે આસ્તે થોડી ઘણી પણ ક્યારે પણ એવી ઈર્ષા ભાવના આવી જાય, આપણે સંપૂર્ણ રીતે એને નાબૂદ કરવાની કોશિશ કરવી જોઈએ. બંને રીતે આપણને ફાયદો છે. ભૌતિક રીતે પણ ફાયદો શું? તો કે ભાઈ આપણા શરીરમાં જે આવી બધી જે સાયલેન્ટ કિલર જેવી બીમારીઓ આવે છે એનાથી પણ આપણે બચી શકીએ, એનો પણ આપણને ઉપાય મળે. અને બીજી આધ્યાત્મિક રીતે એટલા માટે ફાયદો છે કે ચાલો એટલીસ્ટ આપણે આસુરી યોનિમાં તો નહીં જઈએ. હવે પછી ભગવાન આપણને 20મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, આવા મનુષ્યો એટલે કે ઈર્ષાળુ, ક્રૂર અને નરાધમી એ તો આવી જ ગયા. આવા આસુરી મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. હવે આ ફર્ધર આપણને ડિસએડવાન્ટેજ અથવા નુકસાન બતાવે છે ભગવાન આપણને. પહેલા તો આપણને ભગવાન ઓલરેડી આસુરી યોનિમાં નાખે જ છે. અને જો એમાં પણ આપણે આવો જ ભાવના ને બધું કેળવેલું હોય તો કદાચ હોઈ શકે આપણે કોઈ દી ભગવાન સુધી પહોંચી જ ન શકીએ. અને એના માટે ભગવાન હજી આગળ કહે છે કે તેઓ ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. એટલે કે વર્સ્ટ ટુ વર્સ્ટ લાઈફ આપણને મળી શકે જો આવી રીતે ઈર્ષા, ક્રૂર અને નરાધમ પ્રવૃત્તિઓમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય. મરતી વેળા પણ આપણે કોઈના પ્રત્યે માની લો કોઈ આપણને ઈર્ષા કેળવાઈ જાય કે કોઈના પ્રત્યે આપણને ગાંઠ બંધાઈ જાય. કારણ કે જો ગાંઠ બંધાવીને કોઈના પ્રત્યે વેરવૃત્તિ રાખવી અથવા ગાંઠ બંધાઈ જવી કે ભાઈ આનું મોઢું તો ક્યારેય મારે જોવું જ નથી, આને તો હું અમારી પાણી મૂકું છું કે ભાઈ એની સાથે હું ક્યારે બોલીશ જ નહીં. આવા બધા જે આપણે કહે ને કે મનમાં જે ગાંઠ બાંધી લે છે ને એ પણ તો એ જાતની ઈર્ષા જ છે ને. આમ જોવા જાવ તો એ પણ ખોટી જ રીતે છે. આપણે તો આવી રીતે પણ જો આપણે આપણો જીવનનો છેલ્લા શ્વાસ સુધી કોઈના પ્રત્યે આવું રાખીએ તો પણ આપણી અધમગતિ થવાની છે, અથવા તો અસુરી યોનિમાં ભગવાન આપણને પાછો આપણને જન્મ આપવાના છે. બને ત્યાં સુધી આવી રીતે આપણે બધી ગાંઠો જે છે બધી છોડી દેવાની, બધાને માફ કરી દેવાનો. ઠીક છે ભાઈ, ચાલો મારાથી ભૂલ થઈ હોય તોય હું માફી માંગુ છું, અને તમારાથી જે ભૂલ થઈ હોય તો ચાલો એ પણ હું માફ કરી દઉં છું. પણ હવે આપણે પાછી કઈ બી કે ગાંઠ બાંધીને રાખીને રહેવું નથી. તો આમ પણ શું છે આપણને ફાયદો થવાનો છે અલ્ટિમેટલી. હવે જે છેલ્લા 4 શ્લોકમાં છે એમાંથી ભગવાન આપણને કહે છે કે ભાઈ નરકના દ્વાર ક્યાં છે, એ દ્વારથી આપણે કેવી રીતે બચેલું રહેવાનું છે.
પણ એની પહેલા પણ ભગવાને આપણને બહુ સરસ મજાની સમજણ આપી દીધી કે ભાઈ આપણે ઈર્ષા, ક્રૂર અને નરાધમ જીવન જો જીવતા હોઈએ તો પણ આપણને અસુરી યોનિમાં આપણને નાખે છે, અથવા તો ઇનડાયરેક્ટલી કહી શકીએ કે નરક યોનિમાં જાય છે. તો 21મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે આ નરકના 3 દ્વાર છે. ક્યાં 3 દ્વાર છે? તો કે કામ, ક્રોધ અને લોભ. હવે આના સંદર્ભમાં જોઈએ ને તો આમ જોવા જઈએ તો સૌથી મેઇન દ્વાર છે ને કામ છે. હવે કામમાંથી છે ને આ ક્રોધ અને લોભ છે ને ઉદ્ભવે છે. આમ જોવા જઈએ તો એક જાતના બંને એના જ બાળકો છે. આપણે કામના જ બાળકો ક્રોધ અને લોભના રૂપે છે. કેવી રીતે? તો કે સૌથી પહેલા તો આપણે કોઈક એવી ઈચ્છા લીધી. કામના પણ બંને મિનિંગ થાય. આપણે કામ, વાસના અને ઇન્દ્રિય તૃપ્તિ અથવા તો આપણા શરીર સુખ માટે કોઈ આપણે ઈચ્છા કેળવીએ. હવે એ ઈચ્છા જો કેળવીએ આપણે અને એ ઈચ્છામાં આપણે ચિંતન કરીને આપણે એમાં પ્રવૃત્ત થયા તો કદાચ માની લો ભગવાનની કૃપા થાય અને ભગવાનનો સંયોગ થાય આપણને તો કદાચ થોડી ઘણી આપણને સફળતા પ્રાપ્ત થાય અથવા તો એ ચીજ આપણને મળી જાય અને ટેમ્પરરી આપણને સુખ, શાંતિ અને આનંદ આપણને લાગે કે ભાઈ આ મળ્યું છે મને. પણ માની લો એ ચીજ આપણને પ્રાપ્ત ન થાય તો આપણને ક્રોધ ઉદ્ભવે છે. જે આખી આ જે સાયકલ છે ભગવાને આપણને બીજા અધ્યાયના 62 અને 63મા શ્લોકમાં ડિટેલમાં સમજાવેલી છે. અને માની લો આપણને એમાંથી ક્રોધ ઉદ્ભવ્યો એટલે કે ફરીથી પાછી આપણને ઓર એમાંથી બીજી આપણને કે નેગેટિવ ચીજ ઈર્ષ્યા ઉત્પન્ન થાય છે. કારણ કે જ્યારે કામ આપણા મનમાં ઈચ્છા ઉદ્ભવી એ કોને? કાં તો કોઈકનું સાંભળીને, કોઈકનું જોઈને આપણને મેળવવાની ઈચ્છા થઈ. ભલે આપણે ઈર્ષ્યા ન કરી પણ આપણે એમાં પ્રવૃત્ત થયા, ચિંતન તો કરીને આપણે એમાં પ્રવૃત્ત થયા અને આપણને સફળતા મળી ગઈ તો ચાલો આપણે બી ખુશ થયા. પણ જ્યારે આપણને સફળતા ન મળી ત્યારે ફરીથી હવે શું આપણે ઓલાની ઈર્ષ્યા કરવા મળશું? ઓલાને કેવી રીતે મળી ગયું હશે? મેં તો આટલી મહેનત કરી, એને તો મારા કરતા ઓછી મહેનત કરી છે, એને આટલા શોર્ટ ટાઈમમાં આટલું બધું મળી ગયા, હું તો આટલા વખતથી આટલી મહેનત કરું છું તોય મને ન મળી. એટલે કે પેલા ભલે ઈર્ષ્યા ન થઈ પણ પછી પાછળથી જ્યારે આપણને નિષ્ફળતા મળી ત્યારે હવે આપણને ઈર્ષ્યા જાગી. એટલે કે ફરીથી પાછી એમાં આપણે ઓર પ્રવૃત્ત થયા આપણે અને પછી આપણને ઓર પણ આપણે નિષ્ફળતા મળતી રહી તો ઓર આપણો ક્રોધ વધતો જાય આપણે. એટલે આપણને તો નુકસાન જ કર્યું. પણ માની લો હવે બીજી સિચ્યુએશન લઈએ. આપણે એમાં પ્રવૃત્ત થયા, ચિંતન કરીને આપણને થોડો ઘણો ફાયદો થયો અથવા તો સફળતા મળી. પછી હવે આપણને શું થાય? ચાલ ને હવે એના કરતા પણ હું આગળ વધું. એટલે કે હવે આપણને લોભ લાગ્યો. એટલે કે બધું ઉદ્ભવ્યું શેમાંથી? આમ જોવા જાવ તો કામમાંથી જ. અને માની લો એ લોભ કરવાથી આપણને ઓર એમાં પ્રવૃત્ત થયા. પછી પાછી માની લો હવે ઉલટું ચક્કર ચાલ્યું. હવે આપણને નિષ્ફળતા મળી પાછો આપણને ક્રોધ આવ્યો, પાછી ઈર્ષા આવી. એટલે કે આમ જોવો તો એક જ ચીજમાંથી આ સાયકલના રૂપમાં છે ને આ બધું ચીજ ટર્ન બાય ટર્ન રોટેટ થયા કરે છે અને ફેરે રાખે છે. ક્યારેક કામ, ક્યારેક ક્રોધ, ક્યારેક લોભ, આવી રીતે બધું. એટલે કે એનું મેઇન જળ જો આપણે કહી શકીએ તો કામ જ થયું ને ઈચ્છા થઈ આપણે. આ બધા એના પુત્ર તરીકે જ આપણે કહી શકીએ આપણે. પછી કે છે કે દરેક શાળામાંનું છે. એટલે કે જો આ બધી ચીજ આપણે જ્ઞાન કેળવી લીધું અને હવે જ્ઞાન કેળવીને પછી આપણે જો એને ઇમ્પ્લિમેન્ટ કરીએ તો આપણે કહેવાય શાળા મનુષ્ય. દરેક શાળા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ. એટલે કે આમાં એવું નથી કે તમારે ક્રોધ અને લોભનો ત્યાગ કરવાનો. તમે ઇવન જો કામનો પણ ત્યાગ કરશો ને તો પણ તમે સફળ થઈ જશો. કારણ કે આ બધી ચીજ બાકી ચીજો તો એની સાથે ઇન્ટર રિલેટેડ જ છે આમ જોવા જાવ તો. એક મોટો દ્વાર છે અને એક મોટા દ્વાર પછી નાના અંદર બીજા 2 નાના દ્વાર છે. એના જેવું છે તમારે. તો જે મોટો દ્વાર જે છે, મેઇન ગેટ જે છે તમારે એને જ તમારે બંધ કરી દેવાનું છે કામના રૂપની. આપણે જેમ કે રાતના ઘરમાં સૂતા હોઈએ ત્યારે આપણા કેમ આપણા રૂમનો દરવાજો માની લો ખુલ્લો હોય કે બંધ હોય કઈ ફરક નથી પડતો. પણ આપણે જે મેઇન ગેટ હોય કેટલું બધું સરસ રીતે બંધ કરીએ છીએ આપણે. મેઇન ગેટમાં આપણે શું કરીએ? તાળું લગાવીએ, નાઇટ લેશ લગાવીએ, બીજું કોઈ લોક હોય તો ઈ લગાવીએ, પછી ઉપરથી પાછું કોલાપ્સિબલ કે કોઈ આપણે હોય તો ઈ લગાડીએ. એટલે કે મેઇન ડોરને આપણે કેટલો સરસ રીતે સુરક્ષિત રાખીએ છીએ કે જેથી કરીને બહારથી કોઈ ન આવે. તો આપણો આ જે મેઇન ડોર જે છે ને મેઇન ડોર આપણો કામનો છે અથવા ઈચ્છાનો છે. એને આપણે બંધ કરી દઈએ ને તો ક્રોધ અને લોભથી પણ આપણે બચી શકીએ છીએ. એટલે કે આવી રીતે ભગવાન કહે છે કે તેનો ત્યાગ કરવો જોઈએ કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. કેવી રીતે પછી આત્માનું પતન થાય આપણે ઓલરેડી સમજી ગયા કે ભાઈ આસુરી યોનિમાં અથવા તો આપણને નરક યોગમાં આપણને પ્રાપ્ત થાય છે. હવે પછી ભગવાન આપણને 22મા શ્લોકમાં કહેશે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારોથી બચી ગયેલો છે. એટલે કે એક મેઇન ડોર અને બાકી 2 નાના ડોર તમારે. એટલે કે 3 દ્વારથી બચી ગયેલો છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિ પામે છે. એટલે કે માની લો એકવાર આપણે આપણી ઈચ્છાઓ પર કાબુ મેળવી લીધો, આપણા મન ઉપર આપણે કાબુ મેળવી લીધો, તો પછી હવે જે આપણે આધ્યાત્મિક અને આ દિવ્ય જ્ઞાન જે મેળવીએ છીએ આપણને ખબર પડી ગઈ છે કે હવે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે અને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવું પડશે. તો આપણે શું કરીએ? એ તરફ આપણે આગળ વધીએ. એના પ્રત્યે આપણે કહીએ ને કે વધારે ને વધારે પ્રગતિ કરવાની આપણે ઈચ્છા કેળવીએ.
એટલે કે આ બધી જે ચીજો આપણે કરતા હોઈએ તો ભગવાન આપણને કહે છે ઓટોમેટિકલી આપણે આત્મ સાક્ષાત્કાર પ્રત્યે આપણે આગળ વધી રહ્યા છે, કારણ કે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય જાણીને આપણે એમાં સરસ રીતે પ્રવૃત્ત થયેલા છે. અને એના માટે આપણે જે કાર્ય કરીએ છીએ એમાં પણ આપણે શું ભગવાનને જોડીને અને ભગવાનને સાથે રાખીને ચાલીએ છીએ. એટલે કે શું આપણા વિષ્ણુ પ્રીત્યર્થે બધા કર્મ થઈ જાય છે, જેમ ભગવાન આપણને 3જા અધ્યાયમાં બતાવે છે. એટલે કે જે કાર્ય આપણે વિષ્ણુ પ્રીત્યર્થે કરીએ તો એ આપણને બંધન કરતા થતા નથી અને એ આપણને મુક્તિ કરતા થાય છે, એટલે કે કલ્યાણકારી કાર્ય કરે છે. એટલે કે આમાં કલ્યાણકારી કાર્યનો મતલબ એમ કે ભાઈ આપણે એમ નથી સમજવાનું કે માનવ સેવા એ જ માધવ સેવા, પણ માનવ સેવાની સાથે સાથે આપણે ભગવાનને જોડીને અને સાથે રાખીને ચાલીએ તો એ આપણને બંધન કરતા નહીં પણ મુક્તિ કરતા તરફ આપણા કાર્ય થઈ જાય આપણે. અને એવી રીતે ભગવાન કહે છે કે ક્રમશ પરમ ગતિ પામે છે, એટલે કે આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી. જરૂરી નથી આ એક જ મનુષ્ય જીવનમાં આપણને મળી જાય, અને કદાચ મળી બી જાય, માની લો આપણે એ રીતે જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય અને શુદ્ધ ભક્તિ ભગવાનને આપણને પ્રાપ્ત થઈ જાય તો પછી પરમ ગતિ આપણે પહોંચી જ જવાના છે, આપણને પ્રાપ્ત થવાની જ છે. અને એકવાર પરમ ગતિ એટલે કે ભગવાનના ધામમાં પહોંચી ગયા, જેમ આપણે 15મા અધ્યાયમાં જાણ્યું, ફરીથી પાછું આપણે અહીંયા આવવું પડતું નથી. એટલે કે ચ્યુત અને અચ્યુત બે પ્રકારના જીવ, એટલે કે આપણે અચ્યુત જીવમાં કન્વર્ટ થઈ જઈએ છીએ. પછી ભગવાન આપણને 23મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય શાસ્ત્રના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ પામતો. તો જો આપણા શાસ્ત્રોમાં છે ને ઘણા બધા આપણે આદેશો આપવામાં આવેલા છે, ઘણા બધા આપણને કઈ જગ્યાએ આપણે નિયંત્રણ રાખવું જોઈએ અથવા કઈ ચીજોથી આપણે બાધ્ય અથવા દૂર રહેવું જોઈએ એ પણ વર્ણવવામાં આવેલું છે. અને શાસ્ત્રોમાં એ પણ આપણને કહેવામાં આવેલું છે કે કઈ ચીજ આપણે કમ્પલસરીલી કરવી જોઈએ, કારણ કે આપણા જે શાસ્ત્રો જે છે ને એ અલગ અલગ યુગ માટે છે, અલગ અલગ ગ્રહો માટે છે અને અલગ અલગ બ્રહ્માંડો માટે છે. પણ આ બધું જે જ્ઞાન જે છે ને આપણા બધા શાસ્ત્રમાં બધું કમ્બાઇન્ડ થયેલું છે. એટલે કે ઘણીવાર આપણને શાસ્ત્રને સમજવા માટે છે ને બહુ તકલીફ પડે છે, બહુ મુશ્કેલી પડે છે. એટલા જ માટે આપણે જો કોઈ આવા સદગુરુનો આશ્રય લઈએ તો જ એ ગુરુના મારફત દ્વારા આપણે શાસ્ત્રોને સમજી શકીએ, કારણ કે શાસ્ત્રોના સંદર્ભમાં અલગ અલગ એવી બધી ઘટનાઓનું બધું બી વર્ણન હોય છે, અલગ અલગ એવું કર્મકાંડ પણ હોય છે, અલગ અલગ એવી ઉપાસના વિશે બી વર્ણન હોય છે, અલગ અલગ એવી સિદ્ધિઓ કેવી રીતે પ્રાપ્ત કરવી એ બધું બી વર્ણન હોય છે. કારણ કે આ બધી ચીજો હોઈ શકે નહીં કે ખાલી આપણે આ મૃત્યુલોક માટે જ છે. શાસ્ત્રો તો શું છે, ભગવાન આ બધા બ્રહ્માંડો અને બધા ગ્રહો માટે રચેલા છે ને, બધા માટે છે. હોઈ શકે ઘણા જીવો આપણને આ મૃત્યુલોકમાં ન દેખાતા હોય પણ બીજા ગ્રહોમાં હોય, તો એને પણ જે જ્ઞાન જોતું એ શાસ્ત્રમાંથી મળી જતું હોય. એટલા માટે કહે છે કે શાસ્ત્રોનું જે આપણે છે ને અવહેલના આપણે નથી કરવાની. શાસ્ત્રોને ન સમજી શકીએ તો અલગ વાત છે, આપણે બુદ્ધિ આપણે પર્યાપ્ત નથી એને સમજવા માટે. એટલે કે કાં તો કોઈ ગુરુનો આપણે આશ્રય લેવો જોઈએ અને અલગ અલગ યુગ અને અલગ અલગ વખતે પ્રમાણે શાસ્ત્રોના સંદર્ભમાં અલગ અલગ ચીજો બધી આવેલી છે. આપણે આપણે મનમાં આવીને એવી કોઈ વર્તન કરીએ કે ભાઈ ના શાસ્ત્રમાં લખેલું આ ખોટું છે, આમ ન હોવું જોઈએ, આ ચીજ તો માનવામાં જ નથી આવતી, આ ચીજ તો કોઈ થઈ જ ન શકે, આ ચીજ જે લખેલી આજની તારીખમાં પોસિબલ જ નથી, આ કેવી રીતે આમ કરાય. આજે બધા આપણા પોતાના લોજિક અને આર્ગ્યુમેન્ટ જે આપણે કરીએ ને અને એવી રીતે જે પ્રમાણે વર્તન કરીએ એ ખોટું કહેવાય. આપણે જે છે બધું બરાબર છે, આપણા માટે જેટલું એપ્લાય થતું હોય આપણે ગ્રહણ કરવાનું અને આપણે જેટલું પ્રેક્ટિકલી આપણે આચરણ કરી શકતા હોય આપણે કરવાનું, જેટલું સમજી શકતા હોય એ પ્રમાણે સમજવાનું, જે નથી સમજાતું નથી કરી શકતા, પ્રેક્ટિકલ નથી, હોઈ શકે બીજા માટે હશે, એવી રીતે કરીને આપણે એને સાઈડમાં રાખી દેવાનું. પણ એના ઉપર આપણે ટીકા ટિપ્પણી એના ઉપર આપણે અંધવિશ્વાસ જો આપણે કેળવીએ તો એ સદંતર આપણું ખોટું છે. અને જો આવી રીતે કરશું તો ભગવાન એના માટે પણ અહીંયા આપણને કહે છે, સ્ટ્રિક્ટ વોર્નિંગ આપે છે. નથી સિદ્ધિ પામતો એટલે કોઈ જાતની એને કોઈ સક્સેસ નહીં મળે, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. એટલે કે શાસ્ત્રોમાં આપણે ક્યારેય અવિશ્વાસ ન કેળવવો જોઈએ. અને આના ઉપરથી છે ને અર્જુનનો પ્રશ્ન આવશે. આપણે કાલના 17મા અધ્યાય જે આપણે લેશું શ્રદ્ધા તે વિભાગ યોગ, આના ઉપરથી જ આપણે અર્જુનનો પ્રશ્ન આવશે કે જે શાસ્ત્રોમાં નથી માનતા તો એની શ્રદ્ધા કેવી કહેવાય, સતોગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય, તે આપણે આવતીકાલથી કવર કરશું. અને આ શ્લોક જે છે આપણે કનેક્ટિંગ શ્લોક તરીકે આપણે લઈ શકીએ 16મા અને 17મા અધ્યાયના સંદર્ભમાં. હવે પછી છેલ્લા શ્લોક એટલે કે 24મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમનો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. મેં કીધું ને કે શાસ્ત્રોમાં ઘણી બધી ચીજો વર્ણવેલી છે, કઈ ચીજ કરવી જોઈએ આપણે, કઈ ચીજ ન કરવી જોઈએ, કઈ ચીજ કેવી રીતે કરવી જોઈએ અને કઈ ચીજ કેવી રીતે કરશું તો આપણને શું પ્રાપ્ત થશે એ બધું બી વર્ણન એમાં કરેલું છે. ઘણા બધા નિયંત્રણો પણ છે કે ભાઈ આપણે આવી બધી ચીજોથી આપણે સંપૂર્ણ રીતે દૂર રહેવું જોઈએ. એટલા માટે કે છે આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે.
જો આપણને આવા કોઈ સદગુરુનો આશ્રય મળી જાય અને એ સદગુરુના આશ્રયના સંદર્ભમાં જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પણ સાંદીપની ઋષિના આશ્રમમાં ગયા હતા અને પોતે જ્યારે મનુષ્ય અવતાર તરીકે અવતરિત થયા હતા ત્યારે એમણે પણ ભગવાન હોવા છતાં એમનામાંથી જ આ બધું જ્ઞાન આવેલું છે તેમ છતાં પણ એમણે બધી આપણી લીલાઓ દેખાડેલી હતી કારણ કે એમણે એક દાખલો પ્રસ્થાપિત કરવાનો હતો કે જેથી કરીને બાકીના લોકો પણ એને આચરણ કરે એટલે કે એવી રીતે એ લોકોએ પણ આપણે કહીએ ને કે ભાઈ હોઈ શકે એ લોકોએ બહુ ટૂંકા ગાળામાં ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હતી કે છે ને કે ભાઈ 64 દિવસમાં ભગવાન શ્રી કૃષ્ણએ 64 પ્રકારની વિદ્યાઓ પ્રાપ્ત કરી લીધેલી હતી. બોલો, આપણે કૃષ્ણ નામનું એક પુસ્તક છે એમાં આપણે વાંચશું ને તો આ બધું એમાં વર્ણવેલું છે. પણ ડેફિનેટલી ગયા હતા, એમણે પણ ગુરુના આશ્રમમાં ગયા હતા, એનો આશ્રય લીધો હતો અને એની શરણાગતિ લઈને આ બધી વિદ્યાઓ પ્રાપ્ત કરેલી હતી. એટલે કે આવી રીતે આપણે શાસ્ત્રોને બધાનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરવી જોઈએ. જો આપણને સદભાગી હોઈએ તો આપણને આવા ગુરુનો આપણને આશ્રય મળે ને આપણે પ્રાપ્ત કરી શકીએ. અને આસ્તે આસ્તે માની લો જેમ જેમ આ જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થશું અને એ પ્રમાણે જેમ પ્રમાણે આપણે કર્મ કરશું તો એ આપણને ડેફિનેટલી ઉચ્ચતર લોકમાં જ લઈ જવાની છે. ને એક સ્થિતિ એવી આવશે કે ભાઈ આપણે પણ સંપૂર્ણ પરમ ગતિ આપણે પામશું. એટલે એક માટે કહે છે કે તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે છે. અને આના સંદર્ભમાં આપણે જો જોઈએ તો આપણું જે શાસ્ત્ર છે ને આપણને 4 રીતે આપણને મદદ કરી શકે છે. સૌથી પહેલા તો શું છે, આપણા મનુષ્ય જીવન તરીકે આપણને છે ને ગાઈડ મેપ આપે છે. જેમ આપણે ગાડી ડ્રાઈવ કરતા હોય અને કોઈ જગ્યાએ આપણે જવું હોય તો આપણે કેવું અત્યારે આજની તારીખમાં ગૂગલ મેપ હોય છે બધા, અને એમાં સેટ કરી દો એટલે તમને ડાયરેક્શન આપતું જાય. સીધા જાઓ આટલા કિલોમીટર, પછી રાઈટ ટર્ન લ્યો, પછી સીધા જાઓ પાછા લેફ્ટ ટર્ન લ્યો, બધું આપણને સરસ રીતે ગાઈડ કરે. એટલે કે આપણો જીવનનો એક આપણને નકશો બતાવે છે કે ભાઈ આપણે કેવા રોડ મેપથી આપણે જવું જોઈએ અને આવી રીતે આપણે પરમ ગતિ સુધી આપણે પ્રાપ્ત કરવાનું છે. બીજું શું છે, શાસ્ત્ર આપણને આદર્શ પણ પ્રસ્થાપિત કરે છે. કારણ કે આપણા શાસ્ત્રોમાં પણ એવા ઘણા બધા લોકોની, જેમ કે આપણે ભાગવતમ છે એ પણ આપણા શાસ્ત્રનો ભાગ છે. તો ભાગવતમમાં શું છે, ઘણા બધા ભક્તોની આપણે સુંદર વર્ણન કરેલું છે. જેમ કે પ્રહલાદ મહારાજ છે, અંબરીશ મહારાજ છે, આ બધા લોકોનું બહુ ભક્ત તરીકે સુંદર વર્ણન કરેલું છે. ચિત્રકેતુ તરીકે છે, બધાનું વર્ણન આવે છે. તો આમાંથી પણ કોઈક ના કોઈકને આપણે પોતાનું રોલ મોડલ બનાવી શકીએ છીએ, એના પગલે આપણે ચાલી શકીએ છીએ અને જેથી કરીને એમ એ લોકોએ પરમ ગતિ પ્રાપ્ત કરી, આપણે પણ પરમ ગતિ પ્રાપ્ત કરી શકીએ. કારણ કે જો આપણને કોઈને રસ્તો નથી ખબર, આપણે બધા અહીંયા મૃત્યુલોકમાં આવ્યા છે, આપણે બધું આપણું પાસ્ટ ભૂલી ગયા છે અને હવે એટલું જાણ્યા છે કે ભાઈ આપણે બધા ભગવાનના ધામમાં પહોંચવું છે. એના માટે આપણી પાસે રસ્તો નથી. તો આપણે કોકને તો આપણે મોડલ બનાવવું જ પડશે અને કોકનું આપણે ગાઈડ મેપ તરીકે આપણે ગૂગલ મેપે યુઝ કરવો જ પડશે કે જેથી કરીને આપણે ધામ સુધી પહોંચીએ. અને હવે આપણે આપણા પોતાના હિસાબે આપણે જોઈએ, માની લો એકવાર આપણને નકશો મળી ગયો અને એકવાર આપણને આદર્શ અથવા મોડેલના રૂપમાં કોઈ વ્યક્તિ મળી ગઈ, હવે એને ફોલો કરવી રીતે કરવા માટે આપણે કરવાનું છે. તો સૌથી પહેલા તો આપણને છે ને શાસ્ત્ર આપણને અરીસો બી દેખાડે છે. જેમ કે આ 16મા અધ્યાયમાં દૈવી ગુણો બી બતાવ્યા અને અસુરી ગુણો બી બતાવ્યા. તો આપણે અરીસા સામે ઉભા રહીને પોતાની જાતને જોવાની છે કે ભાઈ મારામાં કેટલા અસુરી ગુણો છે ને મારામાં કેટલા દૈવી ગુણો છે, કેટલા અસુરી ગુણોનું પ્રાધાન્ય છે ને કેટલા દૈવી ગુણો ઓછા છે મારામાં. આવી રીતે કેળવીને, જ્ઞાન કેળવીને આપણે એની પ્રમાણે આપણે એકબીજાને કમ્પેન્સેટ કરવાના છે. આપણે અસુરી ગુણો હટાવવાના છે અને દૈવી ગુણોનું આપણે સંપન્ન કરવા માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે જેથી કરીને ભગવાનની કૃપા થાય. એટલે કે અરીસા રૂપી આપણે બધું નિરીક્ષણ કરવાનું છે, સેલ્ફ ઇવેલ્યુએશન કરવાનું છે. અને આવી રીતે આપણે અરીસા સામે ઉભા રહીએ અને આપણું સેલ્ફ ઇવેલ્યુએશન કરીએ તો શાસ્ત્ર જે છે એ આપણને શક્તિ આપે છે, અથવા તો આપણે કહી શકીએ ને એક સરસ મજાનું આપણને બળ આપે છે કે કેવી રીતે હવે આપણે પોતાનું સેલ્ફ ઇવેલ્યુએશન કરીને આપણે કહે ને કે શું આગળ વધવું છે. એટલે કે આપણી કમજોર પોઈન્ટ શું છે, આપણા સ્ટ્રેન્થ શું છે. જેમ કે કીધું ને એક ટાઈપનું SWOT એનાલિસિસ જેવું, તમારા જે સ્ટ્રોંગ પોઈન્ટ હોય તમારે પારખવાના છે, તમારી જે નબળા હોય તમારે પારખવાની છે, તમારી સામે જે તકો છે એ તમારે આપણે જોવાની છે અને એવી રીતે આપણે જે તમારી સામે ભય અથવા જે ડર જે છે એનો પણ તમારે સામનો કરવાનો છે. એટલે કે આવી રીતે આપણને શક્તિ આપે છે. પહેલા 2 પોઈન્ટ આપણે કહી શકીએ બાહ્ય રીતે આપણને શાસ્ત્ર માર્ગદર્શન કરે છે, પછી આ 2 જે પોઈન્ટ છે આપણા આંતરિક રૂપે આપણને શાસ્ત્ર મદદ કરે છે. એટલે કે શાસ્ત્રો જે છે આપણા બહુ જ મદદગાર રૂપ આપણને થાય છે અને એમાંથી જ આ બધું જ્ઞાન મેળવીને આપણે કહી શકીએ કે પરમ ગતિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. હવે અહીંયા આપણે જોઈએ કે આ 16મા અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યુગમાંથી ટેક અવે પોઈન્ટ તરીકે અથવા તો સમરીના રૂપમાં જોઈએ તો ભગવાન પહેલા તો આપણને પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં આપણને 26 દૈવી ગુણોનું વર્ણન કરે છે અને કહે છે કે ભાઈ જે લોકોનામાં દેવી પ્રકૃતિ વાળા હોય છે દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે કે
એઝ ગુડ એઝ દેવી દેવતાના સંદર્ભમાં ભગવાન આપણને એવી કમ્પેરિઝનમાં મૂકી દે છે કે જેના માટે લગભગ 26 ગુણો એ લોકો પ્રાપ્ત કરવામાં સફળ અથવા સંપન્ન થાય છે ભગવાનની કૃપાથી. પછી આપણને ચોથા શ્લોકમાં ભગવાન આપણને 6 દુર્ગુણો બતાવે છે: દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન. આ આસુરી મનુષ્યમાં જોવા મળે છે આપણને. પછી આપણને બતાવે છે કે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જાય છે અને આસુરી ગુણો આપણને બંધનકારક થાય છે, અથવા તો આસુરી યોનિમાં આપણે થાય છે, ભગવાન આપણને નાખે છે. પછી આ જગતમાં સર્જન પામેલા જીવો 2 પ્રકારના હોય છે, એક દેવી પ્રકૃતિ વાળા અને એક આસુરી પ્રકૃતિ વાળા. પછી આપણને આજે આપણે જોયું કે નરકના 3 દ્વાર છે, તો કે કામ, ક્રોધ અને લોભ. અને સાથે સાથે આપણે એ પણ જાણ્યું શાસ્ત્રોનું આપણા લાઈફમાં કેટલું ઇમ્પોર્ટન્સ છે. એટલે કે જે મનુષ્ય શાસ્ત્રના આદેશોની અવહેલના કરે છે, એને ઇગ્નોર કરે છે, એવોઇડ કરે છે, અને તે પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ પામતો. એટલે કે શાસ્ત્રોનું ક્યારે આપણે એને ઓવરરાઈડ ન કરી શકીએ. શાસ્ત્રો આપણા કે ભલે ગમે તેટલા પુરાતન હોય, ગમે તેટલા આપણે કહે ને કે ભાઈ આપણને ન સમજાતું એમાં જ્ઞાન પણ એમાં સમાયેલું છે, પણ આપણે એની અવગણના ક્યારેય ન કરવી જોઈએ. શાસ્ત્રને પણ આપણે ભગવાનની જેમ જ પૂજવા જોઈએ, એટલું જ માન, આદર, સન્માન આપણે આપવું જોઈએ. અને બની શકે તો એમાંથી જ્ઞાન મેળવીને આપણે પરમ ગતિ તરફ આપણે ઉદ્ધતિ આપણે કહે ને કે આપણી પ્રગતિ માટે આપણે પ્રયાસ કરવા જોઈએ. તો આ રીતે આપણો અહીંયા 16મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. દેવાર્ષ સંપદ વિભાગ યોગ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. જી કીર્તિ માતાજી બોલો. આપણે હિરણ્યકશ્યપની રાક્ષસોની વાત કરી. એ રાક્ષસો ને વેર વૃત્તિ